તમારી રોડના કરોબો વાર્યોમાં રૂખા ચડ્યા ધરાવાળી દેવી હાથે બેઠ છે આજે ભલે મને કુડવામાં રોમજીના ધર્મની દાદી બોલે છે મારી વાગી તો તરવારા મારી વાગી તારા સાગરી રોન મને તોતરને ઘડી લાગી જો તારા તરફ માડુને મને તો કુડવાના ધર્મને જાજી મળે છે આજ અમારે વસ્તીનો વાડિયાનો શાળાને મોટા મારી કુડવા વાળીનો હાથ રહેશે આજ ભગવાન રબર સોમા સના કુમાર રબર ભગા ભરત ગળાવાળા કુડવાના પધાવું રામજી હજારું દેવ આજ મારા પિન્ટુ પ્રવીણ તમારું ગાવ હોય મારું કુડવાના પથારના દેવાનું આવું હોય શાળાને માટે આ વસ્તી પર મારા કુડવાની માતાનો સદાને માટે હાથ રહેશે ભગવાન સદા મનુ કોઈ દાડો ભગાજી બાબુ લેતા પાવા દીધો નહીં લેતા પાવા દેવું તો કુડવા મારા રામજી હજારના દેરાનું મારા ટુકડો મુભાની માતાનું ભેટ છે સાચી ભલે મારા પાવાના સદાની જેવી કારકાની જાજી ભલે છે મારી પાવાના સજાની વાત કરતા શાયરી બચાવ બાવાના સજાની જેવી કારકા આજ મારા ઉધારીઓનો કદા ભાવનો ઉતરો લઈ આજ અમને ભાવને બુજાયો લઈ ભગા અને બાવાની જેવી ઘણો આનંદ થઈ ગયો સજાને માટે મગન રમણ સુમા જેમ સમાચાર મેળવતા સજાને માટે ચડતી ખડા રાખું તો એ તો પાવાથી જેવી કારકા આવી